हेलो, नमस्कार मित्रों। वर्ड इन बॉक्स एकेडमी अमदावाद शाखामांथी हूँ मितेश एम सोलंकी आप सौनું હાર્દિક સ્વાગત કરું છું। મિત્રો, મારો અવાજ તમારા સુધી પહોંચી રહ્યો છે અને તમને મારું સ્ક્રીન દેખાઈ રહ્યું છે એનું જરા એક કન્ફર્મેશન મેસેજ દ્વારા આપી દેજો। યસ, ભાવેશ, રાજેશ્વરી, ખેતાજી, અલ્પેશ, મિહિર, મહેન્દ્ર અને નીતા, સૌ મિત્રોને વેરી ગુડ ઇવનિંગ અને કેમ છો બધા? જસ્ટ મને કન્ફર્મેશન આપી દો એટલે ખ્યાલ આવે। ઓકે, મિહિર કહે છે હા, થેન્ક યુ મિહિર। આઈ થિંક બધા મિત્રોને હવે મારો અવાજ સંભળાઈ રહ્યો છે। ઓકે અજય, ઓકે અલ્પેશ, ભાર્ગવસિંહ, જય માતાજી, વેરી ગુડ, સરસ। તો મેં ગઈકાલે વાત કરી હતી, યસ હિમાંશીબા, જય માતાજી। તો આપણે ગઈકાલે એક સરસ મજાનો પ્રયોગ કર્યો કે થોડું છાપું પણ જોયું અને સાથે સાથે આપણે ગુજરાત પાક્ષિક મેગેઝિન પણ જોયું, અને મને એવું જાણવા મળ્યું ઘણા મિત્રો દ્વારા કે આપણા ગુજરાતી જે વિદ્યાર્થીઓ છે એ ઘણીવાર આટલા સારા મેગેઝિન વાંચતા નથી। જુઓ, ગુજરાત સરકાર દ્વારા જે કાંઈ પણ પ્રકાશનો કરવામાં આવે છે, ખાસ કરીને માહિતી વિભાગમાંથી જે કાંઈ પણ પુસ્તિકાઓ છપાતી હોય, આ બધી પુસ્તિકાઓ પરીક્ષાલક્ષી હોય છે, કેમ કે એમાં સરકાર દ્વારા કરવામાં આવતા તમામ કામોની ઝીણામાં ઝીણી માહિતી તમને આપવામાં આવેલી હોય। એટલે હું ફરીથી તમને બધાને નમ્ર વિનંતી કરું છું કે તમારે ગુજરાત પાક્ષિક, યોજના, આ બધા જે મેગેઝિન છે એ નિયમિત રીતે વાંચવાના, અને જો શક્ય હોય તો એમાંથી નોટ્સ પણ બનાવી લેવાની। શક્ય હશે ત્યાં સુધી હું તમને આ તમામ વસ્તુઓ કરાવવાનો પ્રયત્ન કરીશ, તેમ છતાં તમારા પણ એટલા જ સહકારની આમાં જરૂર રહેશે। યસ પૂજાબા, જય માતાજી, યસ રાજેશ્વરી, વિજય, કેમ છો? મજામાં, ફાઇન। તો હવે આપણે શરૂ કરીએ છીએ આજનું કરંટ અફેર્સનું લેક્ચર। આજનો મારો લેક્ચર ક્રમાંક છે 143। આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ ઓક્ટોબર મહિનાના બીજા અઠવાડિયાનું ચોથું લેક્ચર। તમે જાણો છો કે હવે રોજબરોજ ઘણી બધી ઘટનાઓ બને છે, માટે કરંટ અફેર્સનું પ્રમાણ પણ ખૂબ જ વધી ગયું છે। તેમ છતાં શક્ય હશે એટલું કરંટ અફેર્સ હું મારા પ્રેઝન્ટેશનમાં કવર કરવાનો પ્રયત્ન કરીશ, તમે લોકો નોટ્સ બનાવતા રહેજો। તો ચાલો જોઈએ આજની પહેલી માહિતી શું છે। સૌથી પહેલાં આપણે વાત કરીએ છીએ ઓક્સફામ અહેવાલ એક પ્રકાશિત કરવામાં આવ્યો, ખૂબ મહત્ત્વનો અહેવાલ છે, ઘણી બધી માહિતી તમને જાણવા મળશે, નોટ કરી લેજો। તો સૌથી પહેલાં તો એ જોઈએ કે ઓક્સફામ અહેવાલ જેની આપણે વાત કરીએ છીએ એ કયા શીર્ષક સાથે પ્રકાશિત થયો, મતલબ કે ઓક્સફામ અહેવાલનું ટાઇટલ શું હતું, તો એ નોટ કરી લેજો, કમિટમેન્ટ ટુ રિડ્યુસિંગ ઇનઇક્વાલિટી ઇન્ડેક્સ રિપોર્ટ। ટૂંકમાં એને સીઆરઆઈ કહે છે, કમિટમેન્ટ ટુ રિડ્યુસિંગ ઇનઇક્વાલિટી, દેટ ઇઝ સીઆરઆઈ। અને ઇન્ડેક્સ રિપોર્ટ એટલે એમાં કંઈક સૂચકાંક આપેલા હશે અથવા તો કેટલીક દેશ સંબંધિત માહિતી આપેલી હશે। હવે આ અહેવાલથી આપણને કઈ માહિતી પ્રાપ્ત થાય છે તો એ પણ એક મહત્વની બાબત છે। દુનિયાના જે અલગ અલગ દેશો છે એમણે આ કોરોના મહામારી દરમિયાન પોતાનું જે બજેટ છે, કુલ બજેટ, એમાંથી આરોગ્ય ક્ષેત્ર માટે કેટલું બજેટ ફાળવેલું છે એ અંગેની માહિતી આપતો આ અહેવાલ છે। તમે જાણો છો કે વિશ્વનો હવે લગભગ કોઈ પણ એવો દેશ નથી કે જ્યાં કોરોના મહામારી ફેલાયેલી ન હોય, માટે આ અહેવાલ ખૂબ જ મહત્વનો બની જાય છે। આપણે ચિંતા કરવાની છે ભારતની, તો ભારતે કોરોના મહામારી દરમિયાન આરોગ્ય ક્ષેત્રે કેટલું બજેટ ફાળવેલું છે, તો એ પ્રમાણમાં ખૂબ ઓછું છે મિત્રો, માત્ર 4%। કુલ જીડીપીના માત્ર 4% આપણે આરોગ્ય ક્ષેત્ર માટે ફાળવીએ છીએ। હવે જો તમે વિશ્વમાં બજેટના આધાર પર ભારતનો ક્રમ જોશો તો આપણે બોટમ 4માં છીએ, મતલબ કે નીચેથી ચોથો ક્રમ છે, એટલે આપણે ખૂબ જ ઓછા પ્રમાણમાં આરોગ્ય સેવાઓ માટે બજેટ ફાળવી રહ્યા છીએ એવું આ અહેવાલ કહી રહ્યો છે, જે સારી બાબત નથી। બીજી પણ કેટલીક એવી માહિતી આપું કે જો સૂચકાંકની દ્રષ્ટિએ જુઓ, પેલું પર્સન્ટેજની દ્રષ્ટિએ હતું, પણ જો સૂચકાંકની દ્રષ્ટિએ જુઓ તો કુલ 158 દેશોમાં ભારતનું સ્થાન 129મું છે। તો આ પણ ખૂબ જ નબળું સ્થાન કહેવાય મિત્રો, આપણાથી 128 દેશો એવા છે જે 4% કરતાં વધારે બજેટ આરોગ્ય સેવા માટે ફાળવે છે। જો તમે આ અહેવાલનો ધ્યાનથી અભ્યાસ કરો તો એક બીજું સરસ તારણ એ છે કે કેટલા દેશો એવા છે જે 15% કરતાં પણ વધારે બજેટ આરોગ્ય ક્ષેત્ર માટે ફાળવે છે, તો એની સંખ્યા છે દુનિયાના 26 દેશો એવા છે।
કેટલા દેશોમાં માંદગી માટેનો પગાર જ આપવામાં આવતો નથી? તમને ખ્યાલ છે કે જે લોકો નોકરી કરતા હશે એમને સિક લીવ મળતી હોય છે, તો સાથે સાથે સિક સેલરી પણ આપવામાં આવતી હોય છે. તો દુનિયાના 158 દેશોમાંથી 103 દેશો એવા છે કે એમ્પ્લોય માંદા પડે છે તો એમના માટેની કોઈ આર્થિક સહાય આપવામાં આવતી નથી. તો આ પણ એક થોડું ઇનહ્યુમન ડાયમેન્શન ચોક્કસ કહી શકાય. આ ઉપરાંત બેરોજગારી અને માંદગી સામે રક્ષણ આપતી વ્યવસ્થા કેટલા દેશોમાં જોવા મળે છે? તો માત્ર 53 દેશો એવા છે જે પોતાના બેરોજગાર અને માંદા લોકો માટે કેટલીક નાણાકીય રક્ષાની વ્યવસ્થા કરે છે. જેમ કે તમે જાણો છો કે અમેરિકાની અંદર કોરોના દરમિયાન ઘરે બેઠા બેઠા કેટલાક હજાર ડોલર એ વ્યક્તિઓને આપવામાં આવેલા હતા, જેથી કરીને વ્યક્તિ પોતાની જીવન જરૂરિયાતની વસ્તુઓ બજારમાં જઈને ખરીદી શકે. જ્યારે ભારતની અંદર સ્થિતિ એવી છે કે માર્ચ એપ્રિલથી આપણે બધા ઘરમાં બેઠા છીએ, તો માર્ચ એપ્રિલ મે જૂન જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર અને ઓક્ટોબર અડધો જતો રહ્યો તો આપણે આ 7-8 મહિનાથી ઘરે બેઠા છીએ અને આપણને સરકારે એવા કોઈ રોકડા પૈસા આપણા ખાતામાં જમા નથી કર્યા જેથી કરીને આપણે આપણું જીવન નિર્વાહ ચલાવી શકીએ. એટલે જ ભારતની અંદર લોકોની આર્થિક સ્થિતિ અત્યારે પ્રમાણમાં ખૂબ જ નબળી છે. યસ સુરભિ, યસ હિમા, રોનક, વેરી ગુડ ઇવનિંગ. અજુ નોટેડ યોર પ્રેઝન્સ. તો આ પરિસ્થિતિ અત્યારે કોરોનામાં જોવા મળી છે, માટે આ ઓક્સફામ અહેવાલ ખૂબ જ મહત્વનો બની જાય છે. ત્યાર પછી જાહેર સેવા માટે સૌથી ઓછા નાણાં ફાળવતા 10 દેશોમાં કોનો સમાવેશ છે? તો એમાં પણ આપણો સમાવેશ છે ભારત, નેપાળ અને શ્રીલંકા. આ એવા દેશ છે જે જાહેર સેવા માટે સૌથી ઓછા નાણાં ફાળવે છે. તો આ દ્રષ્ટિએ જુઓ તો ભારતનો ક્રમ અને સ્થિતિ ઓક્સફામ અહેવાલ અનુસાર ખૂબ જ નબળા દેશોમાં આવી રહ્યો છે. આ બધા સરકાર માટે આંખ ઉઘાડનારા તથ્યો હોય છે, માટે તમારી પણ સમજણમાં આવવું જરૂરી છે. આગળ વાત કરીએ કે આ જે CRI છે, જે આ સૂચકાંકની આપણે વાત કરી રહ્યા છીએ, એને અને ભારતને શું સંબંધ છે? તો સમજો, ભારતની માત્ર 50% વસ્તીને જ આરોગ્ય સેવાનો લાભ મળે છે. જુઓ, 225 કરોડની આપણી કુલ જનસંખ્યામાંથી માત્ર 50% જેવી વસ્તી છે જેમને આરોગ્ય સેવા મળે છે. 50% લોકો આજે પણ આરોગ્ય સેવાથી વંચિત છે. બીજી મહત્વની બાબત કે આપણે લોકો જે છીએ, જે લોકો આરોગ્ય સંબંધિત ખર્ચ કરે છે, એ પોતાની કુલ આવકના 70% લોકો 70% રકમ એ આરોગ્યમાં ખર્ચી નાખે છે. આનો અર્થ તમને સરળ ભાષામાં સમજાવું કે ધારો કે હું 100 રૂપિયા કમાતો હોઉં તો મારા 100 રૂપિયામાંથી 70 રૂપિયા તો મારા પોતાના અને મારા કુટુંબની આરોગ્ય સેવામાં જ ખર્ચાઈ જાય છે. પછી એ દવા હોય, દવાખાનું હોય, હોસ્પિટલાઇઝેશન હોય, ઓપરેશન હોય કે નાની મોટી માંદગી હોય, આ તમામની અંદર મારા 70 રૂપિયા ખર્ચાઈ જાય છે. બાકીના 30 રૂપિયામાં હું મારું ઘર ચલાવું છું. તો આ બહુ ચિંતાજનક સ્થિતિ છે. અને ઉપરોક્ત ખર્ચ, એટલા 70% ખર્ચ વિશ્વમાં સૌથી વધારે થતો ખર્ચ છે. મતલબ કે ભારતનો વ્યક્તિ કમાઈ કમાઈને દવાખાનામાં જ પોતાના પૈસા નાખે છે. આ એક સરેરાશ ફિગર છે, પરંતુ છતાં પણ આ બહુ ભયજનક ફિગર કહી શકાય. ઓક્સફામ વિશે પણ બે વાત સાંભળી લઈએ કે ઓક્સફામ પોતે શું છે. તો આ એક 20 જેટલા સ્વતંત્ર ચેરિટેબલ સંસ્થાઓનો સમૂહ છે. ઇટ્સ એ ગ્રુપ ઓફ ઓર્ગેનાઇઝેશન. અને એનો મુખ્ય ધ્યેય છે કે વિશ્વમાંથી ગરીબી દૂર કરવી, શક્ય હોય તેટલી. અને આ સંસ્થા ખૂબ જૂની છે મિત્રો, 1942માં આ સંસ્થાની સ્થાપના થઈ હતી. યસ પરેશ, ગુડ ઇવનિંગ. સોનલ, વેરી ગુડ ઇવનિંગ. મિત્તલ, વેરી ગુડ ઇવનિંગ. તો આ વાત થઈ ઓક્સફામ અહેવાલ વિશેની. હવે એક બીજા સમાચાર, વિજયારાજે સિંધિયાની યાદમાં 100 રૂપિયાનો વિશેષ સિક્કો બહાર પાડવામાં આવ્યો. તમે જાણો છો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા આ સિક્કો બહાર પાડવામાં આવેલો છે. તો જોઈ લઈએ કે આ સિક્કો ક્યારે બહાર પાડવામાં આવ્યો. તો વિજયારાજે સિંધિયા જે છે એમના 100મા જન્મદિવસની યાદમાં આ સ્પેશિયલ સિક્કો જે છે એ પ્રિન્ટ કરવામાં આવેલો છે. કઈ તારીખે આ સિક્કો બહાર પાડેલો છે? તો એ છે 12 ઓક્ટોબર 2020. આ વિજયારાજે સિંધિયાની જન્મ તારીખ છે અને એમની આ 100મી જન્મ જયંતિ ઉપર આપણે 100 રૂપિયાનો સિક્કો બહાર પાડેલો છે. વિજયારાજે સિંધિયા જે છે એ ભારતીય જનતા પાર્ટીના સ્થાપક સભ્ય હતા. એટલે તમને આમ ઐતિહાસિક વાત કરું તો જનસંઘ વખતથી વિજયારાજે સિંધિયા જે છે એ જોડાયેલા છે. અને તમે જાણો છો કે ભાજપનો જન્મ એ જનસંઘમાંથી જ થયેલો છે. એટલે પાયોનિયર મેમ્બરમાંના એક હતા એવું આપણે કહી શકીએ. અને આમ તમે જુઓ તો રાજવી કુટુંબ સાથે સંબંધ ધરાવતા વિજયારાજે સિંધિયા જે છે એ ગ્વાલિયરના રાજમાતા તરીકે પણ જાણીતા છે. રાજકીય કારકિર્દી પણ એમની એટલી જ ઝળહળતી છે. તમે જોઈ શકો છો લોકસભામાં 7 વાર અને રાજ્યસભામાં 2 વાર ચૂંટાઈ આવ્યા છે. હવે તમે જુઓ કે 7 વાર લોકસભાના સભ્ય બન્યા, એટલે 35 વર્ષ તો એમણે સંસદમાં લોકસભામાં વિતાવ્યા. અને રાજ્યસભાની દ્રષ્ટિએ જુઓ તો 6 દુને 12 વર્ષ એમણે રાજ્યસભાના સભ્ય તરીકેની કામગીરી કરી. તો 35 ને 10 45 ને 2 47 વર્ષ
એમણે સંસદની અંદર પોતાનું જીવન વ્યતીત કરેલું છે, તો બહુ સારી એવી એમની રાજકીય સિદ્ધિ કહી શકાય. યસ અમિત, જય હિન્દ. હવે સિક્કાની વાત આવી છે તો એ પણ જાણી લઈએ કે ભારતમાં સિક્કા કેવી રીતે છાપવામાં આવે છે. તો તમે જાણો છો કે એને આપણે મિન્ટમાં છાપીએ છીએ, પણ કયા કાયદા અંતર્ગત સિક્કા છાપવામાં આવે છે? તો આ તમારા માટે એક માર્કનો પ્રશ્ન બને. કોઇનેજ એક્ટ 2011 સિક્કા છાપવાનો કાયદો છે, 2011, જેના અંતર્ગત આપણે ત્યાં સિક્કા છાપવામાં આવે છે. સિક્કા છાપવાની જવાબદારી છે નાણાં મંત્રાલયની, એટલે કે ફાઇનાન્સ મિનિસ્ટ્રીની. પરંતુ એક બીજી મહત્વની વાત નોટ કરી લેજો કે કઈ નોટની છાપણી આરબીઆઈ દ્વારા નિયંત્રિત હોય છે. તો બે નોટ એવી છે, 2 રૂપિયાની નોટ અને 10,000 રૂપિયાની જે નોટ છે, જે સ્પેશિયલ એડિશન હોય છે, એ આરબીઆઈની જ જવાબદારી છે એમને છાપવાની. આ ઉપરાંત તમે એ પણ જાણો છો કે 1 રૂપિયાની એક નોટ એવી છે કે જેના ઉપર આરબીઆઈના ગવર્નરની સહી હોતી નથી. તમારે મને એક પ્રશ્નનો જવાબ એ આપવાનો છે કે 1 રૂપિયાની નોટ ઉપર કોની સહી હોય છે? આરબીઆઈ ગવર્નરની હોતી નથી. આ એ સિક્કા તમને સરસ મજાનો 100 રૂપિયાનો સિક્કો, અને તમે જોઈ શકો છો વિજયરાજે સિંધિયાનો એ ફોટો છે, અને 1919 થી 2019 આ રીતે એના 100 વર્ષ પૂરા થતા 2020માં આપણે આ સિક્કો બહાર પાડેલો છે. અને રાજમાતા વિજયરાજે સિંધિયાજી કે જન્મ શતાબ્દી વર્ષ કે સમાપન દિવસ સમારોહ કે અવસર પર વિશેષ સ્મારક સિક્કે કા વિમોચન આપણા તત્કાલીન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલું છે. ના સચિવ, અચ્છા નાણાં સચિવ, અમે કીધું ના સચિવ શું છે વિજય, નાણાં સચિવ કરેક્ટ આન્સર, બરાબર છે. વિજય ઠાકોરનો જવાબ સાચો છે, અલ્પેશ ઠાકોરનો જવાબ પણ સાચો છે, નાણાં સચિવની સહી હોય છે, વેરી ટ્રુ, બહુ સરસ. હવે અર્થતંત્રમાં માંગમાં વધારો કરવા માટે નાણાં મંત્રાલયે લીધેલા પગલાં, તમે જાણો છો કે આપણી જે ઇકોનોમી છે એ ડિમાન્ડ અને સપ્લાયના ઇક્વેશન ઉપર ચાલતી હોય છે. જો બજારમાં માંગ હશે તો જ પછી એના પુરવઠાને ઊભો કરવાનો પ્રશ્ન આવતો હોય છે. તમે જાણો છો આત્મનિર્ભર ભારત દ્વારા 20 લાખ કરોડનું એક પેકેજ આપવામાં આવ્યું, એની અસર હજુ ક્યારે આવશે એ ખબર નથી, પરંતુ ફરી પાછું અર્થતંત્રને ધમધમતું કરવા માટે નાણાં મંત્રાલયે બીજા કેટલાક પગલાં પણ લીધા છે. તો શું છે એ પગલાં જોઈ લઈએ. તો આ જે નાણાં મંત્રાલયે તાજેતરમાં પગલાં લીધા એને એક પેકેજ તરીકે જાહેર કરેલા છે, અને આ બંને પેકેજના નામ તમારી ડાયરીમાં નોટ કરી લેજો, સ્પેશિયલ ફેસ્ટિવલ એડવાન્સ સ્કીમ આ પહેલું પેકેજ છે, અને બીજું છે LTC કેશ વાઉચર સ્કીમ. આ બે યોજનાઓ ભારત સરકારે તાજેતરમાં જાહેર કરી છે, જે આપણા અત્યારના એક નવા પગલાં છે એવું આપણે કહી શકીએ. ભારત સરકારે આ બંને યોજના અંતર્ગત કેટલા નાણાંની જાહેરાત કરી છે? તો 73,000 કરોડ રૂપિયાનું આ એક બહુ મોટું ફાઇનાન્શિયલ ઇન્જેક્શન બજારને આપવામાં આવેલું છે. આ યોજનાથી સરકાર શું અપેક્ષા રાખીને બેઠી છે એ પણ જોઈ લઈએ કે 73,000 કરોડ રૂપિયા જો બજારની અંદર નાખવામાં આવશે તો સરકાર એવું વિચારે છે કે લોકોના હાથમાં પૈસા આવશે તો બજારમાં ખરીદી વધશે. અને આ જ સમયે નાણાં આપવા પાછળનું કારણ છે આવનારા સમયમાં નવરાત્રી, અને ત્યાર પછી પાછળ દિવાળી આવે છે, જે હિન્દુઓ માટે હિન્દુસ્તાન માટે ખૂબ મોટા તહેવારો છે. તો લોકોના હાથમાં પૈસા આવતા લોકો ખરીદી કરશે, અને જો ખરીદી કરશે તો માંગ ઊભી થશે, અને જો ડિમાન્ડ ઊભી થશે તો પ્રોડક્શન પણ ઊભું થશે. આવા એક સમીકરણ સાથે 73,000 કરોડ રૂપિયાનું આ પેકેજ આપવામાં આવેલું છે. આ યોજના અંતર્ગત જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ છે એમને એકવાર ઉત્સવ પેટે 10,000 રૂપિયા એડવાન્સ આપવામાં આવશે. હવે યાદ રાખજો, આ 10,000 રૂપિયા એ અનુદાન નથી, ગ્રાન્ટ નથી, આ પાછા લઈ લેવામાં આવશે. પરંતુ લોકોની દિવાળી સુધરે અને દિવાળી બગડે નહીં એટલા માટે અત્યારે 10,000 રૂપિયા ખિસ્સામાં મૂકી દેવામાં આવશે. કેવી રીતે પૈસા આપશે? તો આ તમારો પ્રશ્ન બને છે કે આ 10,000 રૂપિયા રોકડા નહીં આપવામાં આવે, રૂપે કાર્ડમાં સીધી રકમ જમા કરી દેવામાં આવશે. હવે હા, તમારી પાસે રૂપે કાર્ડમાં એકવાર રકમ જમા થઈ જાય ત્યારબાદ તમે ATMમાંથી આ નાણાં ઉપાડી શકો છો અને તમે ખર્ચ કરી શકો છો. પરંતુ સમયાંતરે આવનારા સમયમાં આ રકમ કર્મચારીઓએ 10 હપ્તામાં સરકારને પરત કરવાની છે. એટલે 1,000 રૂપિયાના 10 હપ્તા દ્વારા સરકાર આ પૈસા પાછા લઈ લેશે, પરંતુ એ ભવિષ્યની વાત છે. આ યોજનાથી સરકારને એવું છે કે આ 73,000 કરોડ રૂપિયા જો બજારમાં જશે તો 8,000 કરોડ રૂપિયા સુધીની માંગ ઊભી થશે, અને એના લીધે પ્રોડક્શન જે છે થોડું ઊભું થશે. તો આ એક સરસ મજાની યોજના અત્યારે ભારત સરકારે જાહેર કરેલી છે. આ ઉપરાંત બીજી યોજનાની વાત છે LTC કેશ વાઉચર સ્કીમ. તમારા માટે એક માર્કનો પ્રશ્ન, LTC એટલે શું? ઘણાના ઘરમાં જે સરકારી અધિકારીઓ જેમના મમ્મી પપ્પા કે કોઈ સગાવાલા હશે એમને ખ્યાલ હશે કે LTC એટલે શું. તો મને LTCનું ફૂલ ફોર્મ તમારે અત્યારે કમેન્ટ બોક્સમાં લખીને આપવાનું છે, ત્યાં સુધી હું યોજના સમજાવું છું. તો LTC તમે એટલું તો જાણો છો કે પ્રવાસન સાથે જોડાયેલી આ યોજના છે. તો આ યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર
જ્યારે કોઈ સરકારી કર્મચારી પોતાનો કોઈ પ્રવાસ ગોઠવશે, કોઈ પિકનિક પોઈન્ટ ઉપર ફરવા જશે, તો તેના ઉપર જે ટિકિટ ખરીદવામાં આવશે એ ટિકિટમાં ટેક્સેશનની રાહત આપવામાં આવશે. તો આ પણ એક જાતનું રિલેક્સેશન ભારત સરકારે કર્મચારીઓને આપેલું છે. હા, જો કોઈ વ્યક્તિ ફરવા ન જવા ઈચ્છતો હોય, એલટીસી દ્વારા કોઈ એ પોતાનો પ્રવાસ ન ગોઠવતો હોય, તો એલટીસી અંતર્ગત જે નાણાં મળવાપાત્ર છે એ રોકડમાં પરિવર્તિત કરી શકશે અને પોતાની રીતેનો ખર્ચ કરી શકશે. તમારે મને એલટીસીનું ફૂલ ફોર્મ આપવાનું છે મિત્રો. બીજું, આ સિવાયની પણ કેટલીક બાબતો જાહેર કરી કે રાજ્યને 50 વર્ષ સુધી કરવેરા વગરની લોન આપવામાં આવશે. આ બહુ મોટો નિર્ણય છે મિત્રો. આવનારા 50 વર્ષ તો કોઈએ જોયા નથી, આપણે તો આવતીકાલ પણ જોઈ નથી, પરંતુ અત્યારે ભારત સરકારે એવું કીધું કે આવનારા 50 વર્ષ સુધી કરવેરા વગરની ટેક્સ ફ્રી લોન રાજ્ય સરકારોને આપશે, જેથી 28 રાજ્યો જે છે આર્થિક રીતે ઊભા થાય. લોંગ ટર્મ કેર ઇઝ ધી રોંગ આન્સર મિત્તલ, ઇટ્સ નોટ લોંગ ટર્મ કેર, એ ખોટો જવાબ છે. લીવ ટ્રાવેલ કન્સેશન, હજી ચારાક રિફાઇન કરો, બરાબર છે. બીજા મિત્રોને પણ થોડો શોધવાનો સમય આપીએ. હવે ઉત્તર પૂર્વના રાજ્યોને 1600 કરોડ આપવામાં આવશે, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશને 900 કરોડની લોન આપવામાં આવશે. આ બે સ્પેશિયલ રકમ છે, યાદ રાખજો. નોર્થ ઇસ્ટના 7 રાજ્યો વચ્ચે 1600 કરોડ છે, ઉત્તરાખંડ હિમાચલને સ્પેશિયલી 900 કરોડ છે, અને બાકીના જે બધા રાજ્યો છે એમની વચ્ચે 7500 કરોડ રૂપિયાની કુલ લોન આપવામાં આવશે કુલ રાજ્યોની વચ્ચે. અને બીજી એક મહત્વની વાત કે અત્યારે અર્થતંત્ર જે છે એને બેઠું કરવાના ભાગરૂપે કેન્દ્ર પોતાના કેપિટલ બજેટ ખર્ચમાં 25,000 કરોડનો વધારો કરશે. હવે કેપિટલ બજેટ ખર્ચ એટલે શું છે? તો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ઇન્વેસ્ટમેન્ટ વધારશે, એટલે રેલવે છે, બ્રિજ છે, હાઈવે છે, એરોપ્લેન છે, પછી વિમાન મથક છે, આ બધી બાબતો કેપિટલ ખર્ચમાં આવે, જેનાથી સરકારને લાંબા ગાળે ફાયદો થતો હોય છે. તો એમાં 25,000 કરોડનો વધારો કરવાની પણ વાત કરવામાં આવી છે. આ આત્મનિર્ભર ભારત જેટલી મોટી યોજનાઓ નથી, પરંતુ આવનારા પેપરમાં તમને ચોક્કસ પૂછી શકાય એવી બાબતો આમાં આવેલી છે. ઓકે, સાગર સોની લીવ ટ્રાવેલ કન્સેશન કરેક્ટ. વિજય ઠાકોરે કોઈ જવાબ આપીને પાછો લઈ લીધો છે. ઓકે, મિત્તલ બોડાટ એક્સેપ્ટેડ, ફાઇન. બીજી એક સરસ વાત કે ભારતનું પ્રથમ જાહેર શિક્ષણમાં ડિજિટલ રાજ્ય જાહેર કરવામાં આવ્યું, મતલબ કે જ્યાં પબ્લિક એજ્યુકેશન કમ્પ્લીટલી ડિજિટલ કરી દેવામાં આવ્યું હોય એવું એક રાજ્ય જાહેર કરવામાં આવ્યું. તો એ રાજ્ય હંમેશના મુતાબિક, તમે જાણો છો, સાક્ષરતાની વાત આવે એટલે કેરળ હંમેશા પોતાનો નંબર જાળવી રાખે છે. તો કેરળ રાજ્યની અંદર પબ્લિક એજ્યુકેશન જે છે એ કમ્પ્લીટલી ડિજિટલ કરી દેવામાં આવ્યું છે. જુઓ અહીંયા તમે વાક્ય વાંચો, કેરળમાં જાહેર શિક્ષણ સંપૂર્ણ રીતે ડિજિટલ કરી દેવામાં આવ્યું છે અને કેરળે આ ધ્યેય માત્ર 2 વર્ષમાં પ્રાપ્ત કરી લીધો. આનો અર્થ એ થાય મિત્રો કે કેરળે કોરોનાની રાહ નથી જોઈ, કોરોના તો હમણાં આવ્યો છે છેલ્લા 8 મહિનાથી, પણ કેરળ 2 વર્ષથી આ ધ્યેય પ્રાપ્ત કરવા માટે મહેનત કરતું હતું અને આજે એણે સફળતા પ્રાપ્ત કરી લીધી. આ પ્રોજેક્ટ કોના દ્વારા લાગુ કરવામાં આવ્યો, મતલબ કે એજ્યુકેશનને ડિજિટલ કરવાનો પ્રોજેક્ટ? તો એ છે કેરલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્ડ ટેકનોલોજી ફોર એજ્યુકેશન, KITE. આ કાઇટ તરીકે પણ ઓળખાય છે. ઘણીવાર તમને પૂછી શકે છે કે ડિજિટલ રાજ્ય સંબંધિત કાઇટ શું છે, તો કેરલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્ડ ટેકનોલોજી ફોર એજ્યુકેશન. કેરળનો સાક્ષરતા દર તમને ખબર છે ભારતમાં સૌથી વધારે છે, 93.91% એ ત્યાંનો સાક્ષરતા દર છે. બીજું કે કેરળના વિદ્યાર્થીઓમાં પણ એક ખૂબી જોવા મળે છે કે સાઉથના વિદ્યાર્થીઓ, મોટાભાગે કેરળના વિદ્યાર્થીઓ ગણિતના દાખલા વધુ સારી રીતે ગણી શકે છે. અને આપણા ગુજરાતમાં ગણિતનું નામ પડે એટલે આપણા વિદ્યાર્થીઓના મોતિયા મરી જાય છે. અને બીજો વિષય છે અંગ્રેજી, જે બંને દક્ષિણ ભારતના બહુ મજબૂત વિષયો છે. અને એટલે જ કદાચ એવું દેખાય છે કે સેન્ટ્રલ ગવર્મેન્ટની પરીક્ષાઓમાં તમને સાઉથ ઇન્ડિયન લોકો વધારે ડોમિનન્ટ જોવા મળે છે. બીજું, કેરળમાં ખાનગી કરતાં સરકારી શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ વધારે પ્રમાણમાં છે. દિલ્હીમાં પણ અત્યારે એવી સ્થિતિ છે કે ગવર્મેન્ટ સ્કૂલ એટલી સારી બની રહી છે કે લોકો પ્રાઇવેટ કરતાં ગવર્મેન્ટ સ્કૂલ તરફ વધારે હવે ઝૂકી રહ્યા છે. તો આ એક ઘણી બધી બાબતો છે જે બીજા રાજ્યોએ પણ શીખવી જોઈએ. યસ, ત્યાર પછી આવે છે રાષ્ટ્રીય કામધેનુ આયોગ દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું. હવે કામધેનુ શબ્દ આવ્યો એટલે તમે સમજી ગયા કે આ ગાય સંબંધિત કોઈ અભિયાન હશે. જોઈ લઈએ શું છે. તો આયોગ દ્વારા કયું અભિયાન શરૂ કરવામાં આવ્યું, તો નોટ કરી લેજો, કામધેનુ દીપાવલી અભિયાન. હવે આવનારા સમયમાં દિવાળી આવી રહી છે એટલે દીપાવલી અભિયાન છે. હવે આ અભિયાન કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યું, તો એ છે મિનિસ્ટ્રી ઓફ ફિશરીઝ એનિમલ હસ્બન્ડરી એન્ડ ડેરીંગ, એટલે મત્સ્ય સંબંધિત અને પ્રાણી ઉછેર અને ડેરી ઉદ્યોગના મંત્રાલય દ્વારા આ અભિયાન શરૂ કરવામાં આવેલું છે. આ અભિયાનનો હેતુ શું છે, તો એ હેતુ બહુ વિશિષ્ટ છે મિત્રો, કે દિવાળી ઉત્સવ દરમિયાન મહત્તમ ગાયના છાણનો ઉપયોગ કરવામાં આવે એના માટે આખું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. અને કેવી રીતે આ અભિયાનનો પ્રચાર થશે, તો કે છાણમાંથી બનેલા દીવા
છાણમાંથી બનેલી ધૂપ, અગરબત્તી, સ્વસ્તિક એટલે કે સાથિયા, મૂર્તિઓ આ બધું બનાવવામાં આવશે અને એને વેચવામાં આવશે. એટલે એક રીતે કહીએ તો ઇકો ફ્રેન્ડલી અને કાઉડંગ જેને આપણે કહીએ છીએ ગાયનું છાણ, એનો ઉપયોગ કરી અને આ અભિયાનને સફળ બનાવવાનો એક પ્રયત્ન કરવામાં આવશે. એનાથી વિશેષ જાણવા જેવી બાબતો કે અભિયાનના બીજા ધ્યેય 11 કરોડ કુટુંબ સુધી 33 કરોડ દીવા આપવાના છે. એટલે એક કુટુંબ દીઠ ઓછામાં ઓછા 3 દીવા વેચવામાં આવશે જેથી 33 કરોડ ગાયના છાણથી બનેલા દીવા ઘરે ઘરે પહોંચે. અયોધ્યા માટે સ્પેશિયલી 3 લાખ અને વારાણસી માટે 1 લાખ દીવા તૈયાર કરવામાં આવશે. તમે જાણો છો અયોધ્યાનું મહત્વ અને વારાણસીનું મહત્વ દિવાળી દરમિયાન ખૂબ જ હોય છે. આ અભિયાનની પ્રેરણા ક્યાંથી મળી એ પણ એક જાણવા જેવી બાબત છે. ગૌમ્ય ગણેશ અભિયાન, આની પહેલા ગણેશની મૂર્તિઓ ઇકો ફ્રેન્ડલી બનાવવાની, ગાયના છાણમાંથી બનાવવાનું પણ એક કાર્યક્રમ થઈ ચૂક્યો છે, એમાંથી કામધેનુ આયોગને આ વિચાર આવેલો છે. સાથે સાથે વાત કરી લઈએ આપણે રાષ્ટ્રીય કામધેનુ આયોગ વિશે, તો આ આયોગ બહુ તાજું જ છે, હમણાં જ બનેલું છે 2019માં. આ આયોગના મુખ્ય હેતુ શું છે? તો એ કંઈ છાણમાંથી દીવા બનાવવા એનો હેતુ નથી, એ તો આ અભિયાન પૂરતો હેતુ છે. એના મુખ્ય હેતુ છે ભારતની અંદર ગાયોની જેટલી પણ વિવિધ જાતો છે એની સાર સંભાળ લેવી, બીજું દેશી જે ગાયની જાતો છે એને પ્રોત્સાહન આપવું. અત્યારે બ્રિડિંગ તો થાય છે, હાઇબ્રિડ જાતો તો ઘણી છે, પણ ગાયની દેશી જાતોને પણ જાળવી રાખવી. અને આ જ આયોગ અત્યારે ભારતની અંદર કુલ 21 ગોકુળ ગ્રામ સ્થાપવા જઈ રહ્યું છે, જેમાંથી 4 ગોકુળ ગ્રામ તો ઓલરેડી સ્થપાઈ ચૂક્યા છે. અને આ 4 ગોકુળ ગ્રામ નોટ કરી લેજો, વારાણસી, ફોરા, પટિયાલા અને મથુરા, આ 4 જગ્યાએ ગોકુળ ગ્રામ સ્થપાઈ ચૂક્યા છે. મિત્રો, આગળનો મુદ્દો લઉં એ પહેલાં તમારી સાથે એક નાની એવી ખુશખબરી પણ અત્યારે શેર કરી દઉં. 2 દિવસ પહેલાં હું રોજ, ઘણા બધા મિત્રો કદાચ કોણ બનેગા કરોડપતિ જોતા હશે, અને 2 દિવસ પહેલાં 80,000 રૂપિયાની અંદર એક બેઠો પ્રશ્ન પૂછાણો જે હું તમને અહીંયા કદાચ વારંવાર ભણાવી ચૂક્યો છું, અને એ તમને પ્રશ્ન પણ કહી દઉં કે બૈરૂતની અંદર એમોનિયમ નાઇટ્રેટને લીધે એક મહાવિસ્ફોટ થયેલો અને ઘણા બધા લોકોને નુકસાન થયેલું, એ બેઠો પ્રશ્ન KBCમાં 80,000 રૂપિયામાં પૂછાયેલો. અમિતાભ બચ્ચને પ્રશ્ન એવી જ રીતે પૂછેલો કે બૈરૂતની અંદર એમોનિયમ નાઇટ્રેટ દ્વારા થયેલો જે વિસ્ફોટ હતો એ બૈરૂત કયા દેશની રાજધાની છે, અને હું તમને લગભગ 5 વાર આ બાબત કહી ચૂક્યો છું કે એ લેબેનોનની રાજધાની છે. ભૂગોળનો પ્રશ્ન, સામાન્ય વિજ્ઞાનનો પ્રશ્ન અને કરંટ અફેર્સનો, આ 3 પ્રશ્ન આમાંથી બને છે. તો મારી દ્રષ્ટિએ તમે કદાચ KBCની અંદર આપણા ઘણા બધા મુદ્દાઓને પણ આવતા જોશો. મને બહુ આનંદ આવે છે KBCમાં, કેમ કે મારી ઘણી બધી બાબતો એમાં આવી જતી હોય છે. સારું, આ એક નાની એવી ખુશખબરી હતી જે મારે શેર કરવી હતી. ત્યારબાદ આવે છે ફરી પાછું કોરોના. જોન્સન એન્ડ જોન્સન કંપનીએ રસીનું પરીક્ષણ અટકાવી દીધું. હવે શું થયું એ પણ જોઈ લઈએ. તો કયા રોગની રસીનું આ પરીક્ષણ હતું? તો આપણે જાણીએ છીએ બધા અત્યારે કોરોનાની પાછળ પડેલા છે. COVID-19ની આ એક રસી હતી જેનું અત્યારે માનવ પરીક્ષણ ચાલી રહ્યું હતું અને એને અટકાવી દેવામાં આવ્યું છે. શા માટે અટકાવી દીધું? તો આખા પરીક્ષણ દરમિયાન 1 વ્યક્તિને સાઇડ ઇફેક્ટ જોવા મળી છે, માત્ર 1 વ્યક્તિમાં સાઇડ ઇફેક્ટ જોવા મળી અને જોન્સન જોન્સને આખી આ ટ્રાયલ જ રોકી દીધી. તમારા માટેનો પ્રશ્ન એ બને છે કે જોન્સન એન્ડ જોન્સન કંપનીની રસીનું નામ નોટ કરી લેજો, એનસેમ્બલ, આ એનું રસીનું નામ છે, કદાચ તમને પરીક્ષામાં પૂછી શકે છે. રેમડેસિવીર એ દવા છે, બરાબર છે. આ બધી દવાઓની સાથે સાથે રસી પણ કરજો. રશિયાની પણ Sputnik 5 છે અને રશિયાએ એક બીજી રસી પણ તૈયાર કરી લીધી છે જેને પણ અપ્રુવલ મળી ગઈ છે, જે મારા હવે પછીના લેક્ચરમાં કવર કરી લઈશ. એટલે કોરોનાની એક સ્પેશિયલ નોટ બનાવો ને, તેમાં દવા અલગથી લખવાની, એમાં રસી અલગથી લખવાની, એના દેશ અલગથી લખવાના, એકાદો પ્રશ્ન તો હશે હશે ને હશે. હવે જોન્સન એન્ડ જોન્સન કંપનીની આ રસીનું પરીક્ષણ કઈ સંસ્થા કરતી હતી? તો 2 સંસ્થાઓ હતી, બાર્ડા અને HHS. તો આ બાર્ડા એટલે શું? બાયોમેડિકલ એડવાન્સ્ડ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી, અને HHS એ અમેરિકાની સંસ્થા છે, હેલ્થ એન્ડ હ્યુમન સર્વિસીસ. આ બંને સંસ્થાઓ મળીને ટ્રાયલ કરતી હતી, પરંતુ એક સાઇડ ઇફેક્ટ જોવા મળતા આખી ટ્રાયલને અત્યારે રોકી દેવામાં આવી છે. ત્યારબાદ આપણા પાડોશી દેશના સમાચાર. FATF દ્વારા પાકિસ્તાનને એનહેન્સ્ડ ફોલોઅપ શ્રેણીમાં રાખવામાં આવ્યું. જોઈ લઈએ શું છે આ સમાચાર. તો પહેલાં તો એ ખબર હોવી જોઈએ કે FATF એટલે શું? તો એ છે ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ. આ નાણાકીય પગલાં ઉપર લેતી એક સંસ્થા છે કે જે અલગ અલગ દેશોમાં અલગ અલગ પ્રકારના નાણાકીય નિયંત્રણો મૂકે છે. પાકિસ્તાન જે છે એ અગાઉ કઈ શ્રેણીમાં હતું? રેગ્યુલર ફોલોઅપ શ્રેણીમાં હતું. એમાંથી એને મૂકી દેવામાં આવ્યું છે એનહેન્સ્ડ ફોલોઅપ શ્રેણી, એટલે કે એક સ્ટેજ નીચે એ જતું રહ્યું છે.
હવે જ્યારે પાકિસ્તાનને એન્હાન્સ્ડ ફોલોઅપ શ્રેણીમાં મૂકી દેવામાં આવ્યું એનાથી પાકિસ્તાનને શું ફરક પડશે? તો એનાથી પાકિસ્તાન ઉપર દબાણ વધશે મિત્રો. હવે પાકિસ્તાને દર મહિને પોતાના અહેવાલ જે છે એ એફએટીએફને સોંપવા પડશે. એકચ્યુઅલમાં એફએટીએફે એની ઉપર એવું દબાણ કરેલું છે કે તમારા જે નાણાં છે એ આતંકવાદી પ્રવૃત્તિઓની અંદર જે વપરાઈ રહ્યા છે એને તમારે અટકાવવાના છે. અને આના માટે એફએટીએફે 40 જેટલા સૂચન કરેલા પાકિસ્તાનને ફોલો કરવા માટે, અને એના માટે લગભગ 1 થી 2 વર્ષનો સમય પણ આપેલો, પરંતુ પાકિસ્તાને 40માંથી માત્ર 2 સૂચન ઉપર જ અમલ કરેલો છે. 38 સૂચન ઉપર પાકિસ્તાને કામ ન કર્યું એટલે પછી એફએટીએફે એની એક શ્રેણી, એક સ્ટેજ જે છે એ નીચે કરી દીધું, રેગ્યુલર ફોલોઅપમાંથી એન્હેન્સ્ડ ફોલોઅપમાં લઈ ગયા. તો આ પાકિસ્તાન માટે ચિંતાજનક સ્થિતિ ચોક્કસ કહી શકાય. ત્યારબાદ આવે છે ઇન્ટેલ અને તેલંગાણા સરકારે એએઆઈઆરસીની સ્થાપના કરી. તો પહેલાં તો એ ખબર હોવી જોઈએ કે એએઆઈઆરસી એટલે શું. તો એ છે એપ્લાઇડ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ રિસર્ચ સેન્ટર, કૃત્રિમ બુદ્ધિમત્તા સંબંધિત આ એક સંશોધન કેન્દ્ર છે. આ કેન્દ્રની સ્થાપના ક્યાં કરવામાં આવી? તો એ શહેરનું નામ નોટ કરી લેજો, હૈદરાબાદ. હવે આ કેન્દ્રની સ્થાપનામાં કઈ સંસ્થાઓની ભાગીદારી છે? તો 2 મહત્વની સંસ્થાઓ છે, બંને મહત્વની છે, નામ નોટ કરી લેજો, IIITH અને PHFI. હવે IIITH એટલે શું? તો ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ફોર્મેશન ટેકનોલોજી, હૈદરાબાદમાં આવેલી છે માટે પાછળ લાગે છે એચ. જેમ આપણા અમદાવાદમાં IIMA લાગે છે એમ અહીંયા એચ લાગે છે. બીજું PHFI એટલે શું? તો પબ્લિક હેલ્થ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા. આ બંને સંસ્થાઓએ ભેગા મળી અને AAIRC સ્થાપવામાં મદદ કરી છે અથવા તો મહત્વની ભૂમિકા ભજવી છે. હવે આ કેન્દ્ર કામ શું કરશે? તો આ કેન્દ્ર બહુ મહત્વનું કામ કરશે મિત્રો. ભારતના વસ્તી આધારિત જે પ્રશ્નો છે એનો અભ્યાસ કરશે. જો ભારતની અંદર કદાચ સૌથી મોટા 2 પ્રશ્નો તમે કોઈ પૂછે ને તો એનો એક જ જવાબ છે. સૌથી મોટો પહેલો પ્રશ્ન છે આપણી વસ્તી અને બીજું છે આપણો શિક્ષણનો દર. આ 2ને લીધે જ બધા પ્રશ્નો ઊભા થાય છે અને એના 2ના ઉપર જ આ સંસ્થા જે છે કામ કરશે. મુખ્યત્વે આરોગ્ય ઉપર કામ કરશે અને સ્માર્ટ મોબિલિટીના પ્રશ્નો ઉપર પણ ધ્યાન આપશે. આપણે ત્યાં પ્રશ્ન કેવો છે મિત્રો કે જાહેર વાહનો જે છે એમાં હંમેશા ઓવરલોડિંગ હોય છે. 60 સીટની બસમાં આપણે 160 લોકોને મુસાફરી કરવી પડે છે, કારણ કે આપણી જનસંખ્યા ખૂબ વધારે છે. પશ્ચિમના દેશોમાં અને આપણી વચ્ચે તફાવત શું છે? તો કે ત્યાં જમીન વધારે છે અને જનસંખ્યા ઓછી છે, એટલે કુદરતી સંસાધનોનો ત્યાં દુરુપયોગ નથી થતો. જ્યારે ભારતની અંદર જમીન મર્યાદિત છે અને જનસંખ્યા અમર્યાદિત છે, એટલે આપણે ત્યાં કોઈ પણ જાહેર સુવિધાનો લાભ લેવા તમે જશો તો તમને ત્યાં હંમેશા ભીડ જોવા મળશે. પછી તમે બગીચો લઈ લો, તમે એસટી બસ લઈ લો, તમે સિટી બસ લઈ લો. સાવ તમને હસતા હસતા એક વિયર્ડ એક્ઝામ્પલ આપું ને તો આપણા અમદાવાદમાં આશ્રમ રોડ ઉપર ચાલતા છકડા જોઈ લો તો એમાં પણ કેટલા લોકો બેસે છે, ત્યારે આપણી આ સ્માર્ટ મોબિલિટી થઈ રહી છે. અને સ્માર્ટ ન કહેવાય, ઓવર સ્માર્ટ મોબિલિટી કહી શકાય. તો 8 કે 10ની સીટના છકડામાં આપણે ત્યાં 22 લોકોએ મુસાફરી કરવી પડે છે. એક બસ જેમાં 60 સીટ હોય એમાં 160 લોકો સિઝનમાં તમે મુસાફરી કરતા જુઓ છો. ટ્રેનની તમે હાલત જોશો તો તમને ખ્યાલ આવશે કે તમે પગ ન મૂકી શકો. તો આ બધા પ્રશ્નો એ ભવિષ્યના ભારતના પ્રશ્નો ચોક્કસ કહી શકાય. અને માટે આપણે વસ્તી નિયંત્રણ માટેના પ્રશ્નો કરીએ છીએ, પરંતુ હવે એમાં કશું થઈ શકે એવી સ્થિતિ નથી રહી. ત્યારબાદ ઈ સંજીવની અભિયાને 5 લાખ ટેલી કન્સલ્ટેશન આપ્યા. આ બહુ એક સારી યોજના હતી મિત્રો, કે લોકડાઉન દરમિયાન લોકો પોતાના ઘરની બહાર નહોતા નીકળી શકતા. મોટાભાગના ડૉક્ટર્સ જે છે એ કોરોનાની ટ્રીટમેન્ટમાં બિઝી હતા. તો બીજા બધા રોગ માટે જે સામાન્ય એક કન્સલ્ટેશન કરવું હોય મારે ડૉક્ટરનું તો હું ક્યાં જાઉં? તો એના માટે એક ઈ સંજીવની અભિયાન હતું અને બહુ સારો રિસ્પોન્સ મળ્યો. આ અભિયાનની શરૂઆત કોણે કરી હતી? તો એ હતું કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય, બરાબર, હેલ્થ મિનિસ્ટ્રી. અને અભિયાન જ્યારે શરૂ થયું તો એના પ્રથમ 17 દિવસમાં 1 લાખ ટેલી કન્સલ્ટેશન આપવામાં આવ્યા, એટલે ટેલિફોનિક વિડીયો કોલિંગ ડૉક્ટર દ્વારા ટેલી કન્સલ્ટેશન આપવામાં આવ્યા. અને સૌથી સારો પ્રતિભાવ એટલે કે સૌથી સારા ટેલિકન્સલ્ટેશન ક્યાં રાજ્યમાં આપવામાં આવ્યા? તો એ છે તામિલનાડુ, બીજા ક્રમે ઉત્તર પ્રદેશ અને ત્રીજા ક્રમે છે હિમાચલ પ્રદેશ. મતલબ કે વ્યક્તિ પોતે ઘરે બેસી અને આ પ્લેટફોર્મની મદદથી ડૉક્ટરને વિડીયો કોલ દ્વારા પૂછી શકે કે મને આ આ પ્રકારની તકલીફ છે અને ડૉક્ટરે એના લક્ષણો ઉપરથી દવાઓ પ્રિસ્ક્રાઇબ કરી દેતા હતા. આ અભિયાન અંતર્ગત સરેરાશ 1 દિવસમાં કેટલા કોલ આવતા? તો 8000 કોલ 1 દિવસમાં ટેલી કન્સલ્ટેશન માટે આવતા હતા. તો એક સફળ અભિયાન છે એવું આપણે કહી શકીએ. બીજું, ભારતના કેટલા રાજ્યોમાં ઉપરોક્ત અભિયાનની સેવા ચાલુ છે? તો આજે પણ ભારતના 26 રાજ્યોમાં ટેલી કન્સલ્ટેશન ચાલુ છે. ઈ સંજીવની શરૂ કરવા પાછળનો હેતુ શું હતો? તો મેં તમને હમણાં જ કહ્યું કે કોરોના દરમિયાન ઓપીડી બંધ હોવાથી દર્દીઓને આરોગ્ય સુવિધા ઘરે બેઠા મળી રહે
એના માટેની આ સુવિધા છે. મારો તમને એક બીજો આજનો નાનો એવો પ્રશ્ન, ઓપીડી એટલે શું? ઓપીડી નું ફૂલ ફોર્મ તમારે મને કહેવાનું છે. તમે ઘણીવાર દવાખાનામાં જોતા હશો કે અહીંયા ઓપીડી ચાલે છે. વોટ ઇઝ ઓપીડી? બરાબર છે, તમારે મને એનું ફૂલ ફોર્મ અત્યારે શોધીને આપવાનું છે. યસ વિજય ઠાકોર, યસ જિગ્નેશ, ગુડ ઇવનિંગ. ચલો હું રાહ જોઈ રહ્યો છું તમારા પ્રશ્નના જવાબની, મારા કે ઓપીડી નું ફૂલ ફોર્મ શું થાય. ઈ સંજીવની કયા કાર્યક્રમ અંતર્ગત શરૂ કરવામાં આવ્યો તેનું ફૂલ ફોર્મ પણ નોટ કરી લેજો. ABHWC એટલે શું? આયુષ્માન ભારત હેલ્થ વેલનેસ સેન્ટર. જો આવા બધા જ પ્રશ્નો પૂછાતા હોય છે, ઈ સંજીવની અભિયાન કયા કાર્યક્રમ અંતર્ગત શરૂ કરવામાં આવેલું, તો એ છે ABHWC, આયુષ્માન ભારત હેલ્થ વેલનેસ સેન્ટર. આગળ વધીએ. IIFL વેલ્થ હુરુન ઇન્ડિયા 40 એન્ડ અંડર સેલ્ફ મેડ રીચ લિસ્ટ 2020 જાહેર કરવામાં આવ્યો. મને ચોક્કસ હું એવું કહી શકું મિત્રો કે તમે કદાચ આ ક્યારેય ઇન્ડેક્સ સાંભળો જ નહીં હોય. IIFL વેલ્થ હુરુન ઇન્ડિયા 40, ઇટ્સ વેરી યુનિક. આઉટ પેશન્ટ ડિપાર્ટમેન્ટ. યસ સાગર, વેરી રાઇટ, વેરી કરેક્ટ. જોઈ લઈએ શું છે આ સૂચકાંક. તો આ સૂચકાંક શું છે? તો કે ભારતના 40 વર્ષથી ઓછી ઉંમર ધરાવતા, જો યાદ રાખજો 40થી ઓછી ઉંમર ધરાવતા અને જાત મહેનતથી 1000 કરોડની સંપત્તિ ધરાવતા ઉદ્યોગ સાહસિકોની આ યાદી છે. IIFL વેલ્થ હુરુન ઇન્ડિયા 40 એટલે છે કે જે વ્યક્તિએ 40થી ઓછી ઉંમરમાં 1000 કરોડની ઓછામાં ઓછી સંપત્તિ બનાવી લીધેલી હોય. યસ, આઉટ પેશન્ટ ડિપાર્ટમેન્ટ કરેક્ટ આન્સર. વિજય, અમિત, સાગર, ઓલ 3 આર કરેક્ટ. હવે આ સૂચિમાં સૌથી ઉપર પ્રથમ સ્થાને કોણ છે? તો ઝેરોદાના નીતિન કામત અને નિખિલ કામત, આ બંને ભાઈઓએ 40થી ઓછી વર્ષની ઉંમરમાં પોતાની કંપની શરૂ કરી 24,000 કરોડ રૂપિયાની સંપત્તિ ઊભી કરી છે. ઇટ્સ એ યુનિક કેસ. બીજા ક્રમે છે દિવ્યાંગ તુરખિયા, એમણે 14,000 કરોડની સંપત્તિ ઊભી કરી છે. ત્રીજા ક્રમે છે આમોદ માલવિયા. તો કદાચ તમને ક્રમ પૂછી શકે તો નીતિન કામત અને નિખિલ કામત, બીજા ક્રમે દિવ્યાંગ અને ત્રીજા ક્રમે છે આમોદ. મહિલાઓની જો વાત કરો તો માત્ર એક મહિલા આ લિસ્ટમાં જોવા મળી છે, જેનું નામ છે દેવિતા સરાફ, કે જેમણે 1000 કરોડ કરતાં વધારે સંપત્તિ ઊભી કરી હોય અને એમની ઉંમર 40 વર્ષ કરતાં ઓછી હોય. બીજું સીધી વસ્તુ છે, કોઈપણ કંપનીને સૌથી વધારે શેની જરૂર પડે તો માર્કેટ, કે ભાઈ જ્યાં સારું માર્કેટ રિસ્પોન્સ હોય ત્યાં જ આ કંપનીઓ ચાલતી હોય. તો વ્યવસાય કરવા માટે, બિઝનેસ કરવા માટે કયા શહેરો સારા છે? તો બેંગ્લોરનો ફર્સ્ટ નંબર છે. આખા ભારતમાં કોઈએ પણ પોતાની નવી કંપનીને જો સારામાં સારો રિસ્પોન્સ અપાવવો હોય તો બેંગ્લોર એમાં ફર્સ્ટ ક્રમ ઉપર આવે છે. બીજા ક્રમે છે ગુરુગ્રામ અને ત્રીજા ક્રમે છે નવી દિલ્હી. તો કદાચ આ પણ તમને પૂછી શકે, IIFL વેલ્થ હુરુન ઇન્ડિયા અંતર્ગત પ્રથમ 3 ક્રમના શહેરો કયા? તો બેંગ્લોર, ગુરુગ્રામ અને નવી દિલ્હી. યસ બાયડ ખેતાજી, આઉટ પેશન્ટ ડિપાર્ટમેન્ટ ઇઝ ધી કરેક્ટ આન્સર. ત્યારબાદ છે સુરક્ષા કવચનું આયોજન કરવામાં આવ્યું. તો આ આયોજન શું હતું પહેલાં તો એ ખબર હોવી જોઈએ, નામ ઉપરથી ખબર પડવી જોઈએ. સુરક્ષા કવચ તો સૈન્ય એટલે કે મિલિટરી અને પોલીસ આ બંનેએ સાથે મળી અને આતંકવાદ વિરોધી એક સંયુક્ત અભિયાન શરૂ કરેલું હતું. તો આ પોલીસ અને મિલિટરી કામ કરતા હોય એવા બહુ ઓછા અભિયાન હોય છે. સૈન્યના કયા વિભાગ દ્વારા આયોજન કરવામાં આવેલું હતું? તો આ 1 માર્કનો પ્રશ્ન બને છે. અંગીબાઝ સેગમેન્ટ જે છે મિલિટરીનું, એમના દ્વારા આ આયોજન કરવામાં આવેલું હતું. અને કયા રાજ્યની પોલીસ આની સાથે જોડાયેલી હતી? તો એ છે મહારાષ્ટ્ર પોલીસ. એટલે ઇન્ડિયન મિલિટરીનું અંગીબાઝ યુનિટ અને મહારાષ્ટ્ર પોલીસે ભેગા મળી અને આ અભિયાનની તૈયારી કરી હતી. આ આખો અભ્યાસ જે છે એ ક્યાં કરવામાં આવ્યો? તો એ છે લુલાનગર, પુણે. આ બહુ યુનિક પ્રશ્નો છે મિત્રો, કે સુરક્ષા કવચનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું? તો એ છે લુલાનગર. કોણે કર્યું? તો અંગીબાઝ સેગમેન્ટ. અને કયા રાજ્યની પોલીસ સાથે કર્યું? તો મહારાષ્ટ્ર રાજ્યની પોલીસ સાથે આ કાર્ય કરવામાં આવેલું છે. ત્યાર પછી ગુજરાતના એક મહત્વના સમાચાર, ગુજરાત અશાંત વિસ્તાર ધારાને રાષ્ટ્રપતિ દ્વારા મંજૂરી આપવામાં આવી. તો ચાલો જોઈ લઈએ શું છે માહિતી. તો ઉપરોક્ત કાયદો ગુજરાતમાં, ઉપરોક્ત કાયદો એટલે અશાંત ધારો, તો અશાંત વિસ્તાર ધારો ગુજરાતમાં સૌ પ્રથમવાર કયા શહેરમાં લાગુ થયો હતો? તો એ છે અમદાવાદ 1986માં. અને એ લાગુ કરવા પાછળનું કારણ હતું અહીંયા વારંવાર ફાટી નીકળતા કોમ્યુનલ રાયોટ્સ. આ કોમી રમખાણોને લીધે સૌ પ્રથમવાર ગુજરાતમાં અમદાવાદ શહેરમાં આ ધારો લાગુ કરવામાં આવેલો હતો. આ વસ્તી સંબંધિત અસંતુલનને દૂર કરવા માટેનો કાયદો છે. ચોક્કસ કમ્યુનિટીને એકબીજાથી દૂર રાખવી, એકબીજામાં એ ન રહે, એકબીજાના વિસ્તારથી નજીક રહે તો ઘણા પ્રશ્નો ઊભા થતા હોય, એને ટાળવા માટે આ એક ધારો જે છે તૈયાર કરવામાં આવેલો છે.
अशांत विस्तार में एक चौक्स समुदाय पोतानी संपत्ति अन्य समुदाय लोकोने वेची शके नहीं। आपणे कोई कम्युनिटी नाम नहीं लेता, परंतु आ प्रकारनी व्यवस्था जो तमे जूना अमदावाद में जशो तो पोड़ में जोवा मळती हती। पोड़ में चौक्स समुदाय के चौक्स धर्म अनुसरता लोग एक चौक्स पोड़ में रहता, जेथी करीने शुं थाय तो के भाई बीजा कोई धर्मनुं अनु पालन करता होय के बीजा कोई धर्म में मानता होय एवा लोको जो बीजा समुदायनी वच्चे रहेवा आवी जाय तो बन्नेने तकलीफ थाय। एवी ज बाबतने अहीं टाळवा माटे आ अशांत विस्तार धाराने लागू करवामां आवेलो छे। जो कोई व्यक्ति आ कायदानो भंग करशे, मतलब कि एक समुदायनो व्यक्ति बीजा कोई समुदायना व्यक्तिने संपत्ति वेचशे, तो तेने 1,00,000 रुपयानो दंड अथवा तो एने जे संपत्ति वेची छे ए संपत्तिनी कुल जे रकम छे ना 10% दंड तरीके भरवानी रहेशे। तो कदाच तमने कायदाकीय जोगवाई पूछी शके के गुजरात अशांत विस्तार धारा अंतर्गत दंडनी जोगवाई शुं छे, तो 1,00,000 रुपया अथवा संपत्तिनी 10% जेटली रकम। आ उपरांत जो तमे कैदनी वात करो तो कोई व्यक्ति अशांत धारामां जो गैरकायदेसर रीते संपत्ति मेळवे खोटा दस्तावेज आपीने अथवा खोटी ओळख उभी करीने, तो 3 થી લઈને 5 વર્ષ સુધીની કેદની જોગવાઈ પણ કરવામાં આવેલી છે। તો આ તો આઈપીસીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે પણ મહત્વનું છે, ભલે એ પોલીસ કાયદો નથી પરંતુ કાયદાની જોગવાઈ તો અહીંયા ચોક્કસ કહી શકાય। સાથે સાથે અશાંત વિસ્તાર વિશે વાત કરીએ કે ભાઈ કોણ અશાંત વિસ્તાર જાહેર કરે, કોની ઓથોરિટી છે? તો આ તમારો 1 માર્કનો પ્રશ્ન કે અશાંત ધારો લાગુ કરવો હોય તો એ વિસ્તારને અશાંત ઘોષિત કોણ કરી શકે? તો એ છે જે તે જિલ્લાના જિલ્લા કલેક્ટર। અને કયા પરિબળોના આધારે કલેક્ટર આ નિર્ણય લેતા હોય છે? તો જે વિસ્તારને અશાંત વિસ્તાર જાહેર કરવો હોય એ વિસ્તારના ઇતિહાસમાં કોમી રમખાણો થયા હતા કે નહીં, એની ઇન્ટેન્સિટી કેટલી હતી, એની ફ્રિકવન્સી કેટલી હતી, કેટલા સમયે થયા હતા, કયું નુકસાન થયું હતું, અત્યારે કયા પ્રકારની કમ્યુનિટી ત્યાં રહે છે, એવી બધી બાબતોને ધ્યાનમાં લઈ અને જિલ્લા કલેક્ટર જે છે એ અશાંત વિસ્તાર ઘોષિત કરતા હોય છે। યાદ રાખજો, અશાંત વિસ્તારમાં કોઈ પણ સંપત્તિની ખરીદ વેચ કરવી હોય તો કલેક્ટરની મંજૂરી ફરજિયાત છે, એટલે કલેક્ટરની જાણ બહાર અશાંત વિસ્તારમાં કોઈ સંપત્તિની લેવેચ થઈ શકતી નથી। જો તમે ગુજરાતની વાત કરો તો ગુજરાતના હાલના ઘણા શહેરોમાં અશાંત ધારો જે છે લાગુ પડેલો છે। તો એ કયા કયા શહેરો છે? વડોદરા, સુરત, ગોધરા, અમદાવાદ, હિંમતનગર, ભરૂચ અને કપડવંજ, આટલા શહેરોમાં અશાંત ધારો આજે પણ અમલમાં છે। આ આખા શહેર ઉપર ન લાગે હો મિત્રો, ચોક્કસ વિસ્તારમાં જ આ ધારો લાગુ પડતો હોય છે। ત્યારબાદ એફએઓની 75મી વર્ષગાંઠ પર ભારત સરકાર 75 રૂપિયાના સિક્કા બહાર પાડશે। હમણાં આપણે 100 રૂપિયાની સિક્કાની વાત કરી, હવે 75 રૂપિયાના સિક્કાની વાત કરીએ। તો પહેલાં શું છે એફએઓ? તો એ છે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન। અને એફએઓની 75મી વર્ષગાંઠ ક્યારે ઉજવાશે? તો 2 દિવસ પછી, આજે 15 ઓક્ટોબર છે, 17મી ઓક્ટોબરે એફએઓને 75 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે। એફએઓ જે છે એ સંયુક્ત રાષ્ટ્રની એક વિંગ છે, યુએન, જેને આપણે યુનાઇટેડ નેશન્સ કહીએ છીએ, એની આ બહુ જાણીતી એક વિંગ અથવા તો શાખા છે। એફએઓ મુખ્યત્વે 1945માંની સ્થાપના થઈ, પણ કયા ધ્યેય માટે કામ કરે છે? તો આ પણ વિશ્વમાંથી ગરીબી દૂર કરવી, પોષણ પૂરું પાડવું અને દરેક વ્યક્તિને આહાર મળી રહે તેના માટે કામ કરે છે। આ એક બહુ સારી કામગીરી કરતી જાણીતી સંસ્થા છે અને મેં કહ્યું એ પ્રમાણે એની સ્થાપના 1945માં થયેલી છે। 1956 થી 1967 દરમિયાન, આ પણ 1 માર્કનો પ્રશ્ન છે, નોટ કરી લેજો, એફએઓના ડાયરેક્ટર જનરલ તરીકે ભારતના આઈસીએસ એટલે ઇન્ડિયન સિવિલ સર્વન્ટ ડૉક્ટર બિનય રંજન જે છે એ એફએઓના ડાયરેક્ટર જનરલ હતા। આ ખાસ નોટ કરી લેજો, ડૉક્ટર બિનય રંજન, જેમણે એફએઓના ડાયરેક્ટર જનરલની ભૂમિકા ભજવી છે। આ ઉપરાંત ભારત અને એફએઓના સંબંધ પણ ખૂબ સારા છે। ભારતના 2 જાણીતા પ્રસ્તાવ એફએઓ દ્વારા સ્વીકારવામાં આવેલા છે। એક છે 2016નું વર્ષ કઠોળનું વર્ષ ઘોષિત કરવામાં આવેલું, જે ભારતનો પ્રસ્તાવ હતો, અને આવનારા સમયમાં પણ ભારતે કહ્યું છે કે 2023નું વર્ષ જે છે એને બાજરીના વર્ષ તરીકે ઘોષિત કરવું, તો એ પણ એફએઓ દ્વારા સ્વીકારી લેવામાં આવેલું છે। આઈ હોપ કે તમે 2021 સુધીમાં જ પરીક્ષા પાસ કરી લેજો, એટલે આપણે આ 2023વાળા પ્રશ્નોનો જવાબ આપવાનો સમય આવે નહીં। હવે WHO દ્વારા આરોગ્ય સેતુ એપ્લિકેશનને વખાણવામાં આવી। આરોગ્ય સેતુ એપ્લિકેશન તો ખરેખર ખૂબ સારી છે, એપ્રિલ મહિનામાં આવેલી ને અત્યારે કરોડો લોકોએ પોતાના મોબાઈલમાં ડાઉનલોડ પણ કરેલી છે। ઉપરોક્ત બાબત એટલે કે આરોગ્ય સેતુના વખાણ કોના દ્વારા કરવામાં આવ્યા? તો WHOના ડાયરેક્ટર, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના ડાયરેક્ટર, નામ થોડું અઘરું છે, ટેડ્રોસ એધનોમ ઘેબ્રેસસ, બરાબર છે, એમણે આરોગ્ય સેતુ વિશે ખૂબ સારી વાતો કરી છે। તેમના કહેવા અનુસાર આરોગ્ય સેતુ એપ્લિકેશન અત્યારે
150 મિલિયન લોકો એટલે 15 કરોડ લોકો દ્વારા ડાઉનલોડ કરવામાં આવી છે. કદાચ આંકડો એનાથી પણ વધારે હોઈ શકે છે. આ એપ્લિકેશન દ્વારા કઈ માહિતી મળે છે? તો આપણી આસપાસ કોઈ પણ કોરોનાગ્રસ્ત વ્યક્તિ હોય તો એને આપણને જાણકારી મળે છે. જે લોકોએ આરોગ્ય સેતુ ડાઉનલોડ કરેલું હશે એને ખ્યાલ હશે કે 200 મીટરની રેન્જમાં, 400 મીટરની રેન્જમાં, 1 કિલોમીટરની રેન્જમાં કે 5 કિલોમીટરની રેન્જમાં કેટલા કોરોનાગ્રસ્ત દર્દીઓ છે એ તમને બતાવે છે. આ ઉપરાંત તમે જોઈ શકો છો કે શહેરના કયા વિસ્તારમાં કોરોનાના સૌથી વધારે કેસીસ છે, એટલે કે કોઈ કોન્સન્ટ્રેટેડ એરિયા હોય કોરોના કેસીસથી તો એની પણ જાણકારી આપે છે. એટલે આપણને ખબર પડે કે આપણે અમદાવાદના આ વિસ્તારમાં જવું જોઈએ નહીં. બીજું, આ એક એપ્લિકેશનની જ વાત નથી, ધારાવી ઝૂંપડપટ્ટી જે મુંબઈની બહુ મોટી ઝૂંપડપટ્ટી છે, આમ તો એશિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી છે, એમાં ભારત સરકાર કોરોનાને નિયંત્રિત કરવામાં ખૂબ સફળ રહી તો એ પ્રયત્નોને પણ WHOના ડાયરેક્ટર દ્વારા ખૂબ જ વખાણવામાં આવેલા છે. આરોગ્ય સેતુ એપ્લિકેશન મેં કહ્યું એ પ્રમાણે એપ્રિલ 2020માં લોન્ચ કરવામાં આવી અને ત્યારબાદ એમાં ઘણા બધા નવા નવા ફીચર્સ પણ એડ થતા ગયા અને ઘણું એડવાન્સ વર્ઝન જે છે એ આજે આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. યસ, સુપર 30 મૂવીના આ સ્ક્રીનને હવે હું તમને નિયમિત એટલે બતાવું છું મિત્રો કે હવે મારે સુપર 30માં સુપર 50 બેચ શરૂ કરવાનો ઉત્સાહ મને છે. આજે 15મી ઓક્ટોબર છે, મને આજે પૂરેપૂરી એવી અપેક્ષા હતી કે આજથી કદાચ ગુજરાત સરકાર શૈક્ષણિક સંસ્થાઓને હવે મંજૂરી આપશે, પણ હજી સુધી કોઈ સ્પષ્ટતા આવેલી નથી. એટલે જે વિદ્યાર્થી મિત્રોએ મારી પાસે એડમિશન લીધા છે અને મને ફી ભરેલી છે એમણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. માત્ર ગુજરાત સરકારની કાયદેસરની મંજૂરી આવવાની હું રાહ જોઈને બેઠો છું. ત્યાં સુધી યુટ્યુબના માધ્યમ દ્વારા અને બીજી ઘણી બધી રીતે હું તમારા સંપર્કમાં પણ રહીશ અને તમને નિયમિત રીતે એક લેક્ચર ઓછામાં ઓછું રોજ આપવાનો પ્રયત્ન કરીશ. તો આ વાત થઈ આપણા ઓક્ટોબર મહિનાના બીજા અઠવાડિયાના ચોથા લેક્ચરની. હવે પછી આપણું ત્રીજું અઠવાડિયું શરૂ થશે અને એમાં હું તમને કરંટ અફેર્સ ભણાવતો રહીશ. તો ફરી પાછા મળી રહ્યા છીએ આપણે આવતીકાલે સાંજે 4:30 વાગે. ત્યાં સુધી આભાર.